ઈ સમાજ કલ્યાણ યોજના એટલે કે માનવ ગરિમાના ઓનલાઈન ફોર્મ 2023માં આ વર્ષે ક્યારે શરૂ થશે તેના વિશે આ વિડીયોમાં શીખીશું। નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું। અમારી ચેનલ ઉપર આપને યુઝફુલ થાય તેવા ઘણા બધા વિડીયોના પ્લેલિસ્ટ અવેલેબલ છે, જેમ કે આધાર કાર્ડ, પેન કાર્ડ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની માહિતી, વર્ડ, એક્સેલ, પાવરપોઈન્ટ, ટેલી, સરકારી ભરતીની માહિતી, આરટી રાઇટ ટુ એજ્યુકેશન મફત શિક્ષણના પહેલા ધોરણની ફોર્મની માહિતી। આપ જો નવા હો તો આપ સૌને નમ્ર નિવેદન છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો। કમ ટુ ધ પોઈન્ટ ફ્રેન્ડ્સ, અહીં ઈ સમાજ કલ્યાણ યોજના એટલે કે સિલાઈ મશીનના ફોર્મ, બ્યુટી પાર્લરના ફોર્મ ક્યારે શરૂ થશે? અહીં મિત્રો સામાન્ય રીતે માનવ ગરિમાના ફોર્મ એપ્રિલથી જુલાઈની વચ્ચે દર વર્ષે શરૂ થતા હોય છે। નવું સત્ર એટલે કે નવું વર્ષ શરૂ થાય ત્યારે એપ્રિલથી લઈ જુલાઈની અંદર દર વર્ષે આ ગાળાની અંદર ફોર્મ શરૂ થતા હોય છે। એપ્રિલ, મે, જૂન, જુલાઈ આ 4 મહિનામાં ગમે ત્યારે સરકાર દ્વારા છાપામાં જાહેરાત આપવામાં આવે છે, સાઇટ ઉપર માહિતી મૂકવામાં આવે છે, અમારા થકી યુટ્યુબમાં પણ આપને માહિતી પહોંચાડવામાં આવે છે। ત્યારબાદ જ અહીં ઓનલાઈન ફોર્મ શરૂ થતા હોય છે, તેમની તમામ માહિતી ન્યૂઝપેપરમાં આપવામાં આવે છે। તો અહીં હાલ હજુ ઈ સમાજ કલ્યાણ યોજનાના એટલે કે માનવ ગરિમા યોજના સિલાઈ મશીનના કોઈ પણ જાતના ફોર્મ શરૂ થયા નથી। ઘણા લોકોની કોમેન્ટ્સ અને મેસેજ હતા કે સિલાઈ મશીનના ઓનલાઈન ફોર્મ ચાલુ થઈ ગયા છે। તો અહીં મિત્રો સિલાઈ મશીનના કોઈ પણ જાતના ઓનલાઈન ફોર્મ હજુ ચાલુ થયા નથી। અહીં ઈ સમાજ કલ્યાણ યોજનાની વેબસાઇટ ઓપન છે। અહીં નોટિસ બોર્ડ જોઈએ તો મિત્રો અહીં આપણે નોટિસ બોર્ડ ઓપન કરીએ તો અહીં નોટિસ બોર્ડમાં પણ કોઈ પણ જાતની માહિતી અપડેટ આપેલ નથી 2023ની। તો હજુ સિલાઈ મશીનના કોઈ પણ જાતના ફોર્મ શરૂ થયા નથી। જ્યારે પણ શરૂ થશે ત્યારે અમો આપને માટે એક વિડીયો લઈને આવીશું। તો ચેનલ પર નવા હો તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, સાથે બેલ આઇકન પ્રેસ કરશો, જેથી જ્યારે પણ કંઈ પણ અપડેટ માહિતી આવશે ત્યારે આપને નોટિફિકેશન્સ દ્વારા આપને માહિતી ઇન ટાઈમમાં મળી રહેશે। આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે। આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, મેક્સિમમ આપના વોટ્સએપ ગ્રુપમાં, ફેસબુકમાં આ વિડીયોની લિંક વધુને વધુ શેર કરશો। નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે। ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત।